દિનેશ, એક ઇન્ટરગ્લોબ એવિએશન માટે વ્યૂ લઈએ એ પહેલાં થોડી બ્લોક ડીલની એક ડિટેલ્સ જાણી લઈએ. ઇન્ટરગ્લોબ એવિએશનમાં અત્યારે લાર્જ ટ્રેડની વેલ્યુ 12,330 કરોડની છે. 6% ઇક્વિટીમાં આ સોદા થતા આપણને બતાવી રહ્યા છે. અને જે રીતે અત્યારે જોઈ રહ્યા છીએ એક બ્લોક ડીલ 2.34 કરોડ શેર્સના એક બ્લોક ડીલ છે. ઓવરઓલ એક વ્યૂ લઈએ ઇન્ડિગો માટે. આઈ થિંક હજી પણ ડોમિનેટ કરી રહી છે. આઈ થિંક જેટલા પણ કોમ્પિટિટર્સ છે એના જે ફ્લીટ એડિશન છે એને સમય લઈને ટાઈમ લાગવાનો છે. અને આટલા માટે આઈ થિંક જે એક માર્કેટ લીડરશિપ છે ઇન ટર્મ્સ ઓફ બોથ યુટિલાઇઝેશન લેવલ્સ, ધ કાઇન્ડ ઓફ ફ્લીટ દેટ ઇટ ઓપરેટ્સ ઇન્ડિયામાં, આઈ થિંક ઇટ ઇઝ સ્ટીલ ઇન અ ડોમિનેટિંગ પોઝિશન. ઓબ્વિયસલી આઈ થિંક જે ઇન્ટરનેશનલ રાઉટ્સ ઇન્ડિગોને એડ કર્યા છે, they are expected to incrementally add in terms of the overall revenue structure. અને આટલા માટે મારા હિસાબે આઈ થિંક વિથ ક્રૂડ પ્રાઇસીસ રિમેનિંગ લો, જે 45% ઇનપુટ કોસ્ટ છે એવિએશન ટર્બાઇન ફ્યુઅલનો, that is incrementally positive. કારણ કે આનાથી આઈ થિંક એક બહુ પોઝિટિવ ઇફેક્ટ આવી જાય માર્જિન્સ ઉપર. એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક લેવરેજ ફેક્ટર ઇન ટર્મ્સ ઓફ પ્રાઇસિંગ, expectation in terms of how they are running their operation in a very lean fashion, and expectations of reasonable growth when it comes to available seat kilometers, expectations in terms of yield that can come through. આ બધા પોઝિટિવ્સ છે. તો મારી હિસાબે આઈ થિંક આજે કંઈ કમ્પેરેબલ નથી ઇન્ડિયન માર્કેટ્સમાં ઇન્ટરગ્લોબને, અને થોડું એક નીચ પોઝિશનિંગ થઈ ગઈ છે. અને આટલા માટે કદાચ જે મોમેન્ટમ છે એ યથાવત આ સ્ટોકમાં રહી શકશે. વ્યૂ જોઈ રહ્યા છે ઇન્ટરગ્લોબ એવિએશન, અત્યારે તો લગભગ 2.25% જેટલો ઘટાડો અને એક બ્લોક ડીલ જોઈ રહ્યા છે. કુશ, પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ લિમિટેડ વ્યૂ લઈએ, કારણ કે ત્યાં પણ અત્યારે બ્લોક ડીલ થતી આપણે જોઈ રહ્યા છીએ. અને લાર્જ ટ્રેડની વેલ્યુ 116 કરોડની છે અને 15.29 લાખ શેર્સમાં આ સોદા થતા આપણને જોઈ રહ્યા છે. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ ઇનફેક્ટ આજે બીજા પણ અપડેટ છે કંપની માટે એફ&ઓ ઇન્ક્લુઝનના. કઈ રીતે એક વ્યૂ આપશો? 1% નીચે છે સ્ટોક. ડેફિનેટલી મે બી હજુ પણ થોડું મોમેન્ટમ વીક રહી શકે છે. પહેલી 15 મિનિટ કઈ રીતે સેટલ થાય છે આપણે જોવાનું રહેશે. તો મને લાગે છે કે હજુ આજના દિવસે અવોઇડ કરવું છે. ક્યાંક ને ક્યાંક હજુ પણ નીચેની સાઈડ માર્કેટ આવી શકે છે. સો અવોઇડ. મને લાગે છે કે આવતીકાલે જો આજે સારું એવું પોઝિટિવ મોમેન્ટમ સેટ થાય છે તો આવતીકાલે મે બી આપણે બાય કરીશું. તો એક વ્યૂ હજી જોઈએ કાલ સુધી કઈ રીતે આપણને એક એક્શન પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટમાં આગળ વધતી દેખાશે. જોઈએ થોડા હવે નિફ્ટી કાઉન્ટર્સમાં. બીએલ કુનાલ મજબૂત છે અત્યારે 1% આસપાસ. ડેઝ હાઈ પર સ્ટોક છે અત્યારે. નિફ્ટીનો સ્ટોક ગેનર છે 388ના લેવલ સાથે. બીએલ કઈ રીતે સલાહ આપશો? વેલ, બીઈએલની વાત કરીએ અત્યારે આ લેવલ પર કાઉન્ટર 388 પાસે ટ્રેડ કરે છે અને નવા ઓલ ટાઈમ હાઈ પાસે અત્યારે કાઉન્ટર છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ તો નથી, બટ હા, જો આ કાઉન્ટર તમારા પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરીને રાખો. ઉપરમાં 401 અને 401 જો બ્રેક કરે તો 427 સુધીના પણ લેવલ આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે. 427 સુધીના એક લેવલ્સ પણ આપણને અહીંયા ખાસ કરીને દેખાઈ શકે છે. સ્ટોક બીએલ માટેનો એક વ્યૂ છે. બેંક્સ ખાસી મયુરેશી અત્યારે ઘટી રહી છે, કારણ કે નિફ્ટી બેંક પર અત્યારે ખાસું પ્રેશર જે આવતું જોઈ રહ્યા છે. એક્સિસ બેંક જુઓ, કોટક મહિન્દ્રા બેંક, આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક, બધામાં એક પ્રેશર આવતું આપણે જોઈ રહ્યા છીએ. પીએસયુમાંથી એસબીઆઈ જુઓ, ત્યાં પણ પ્રાઇવેટ બેંક્સની સામે ઓછો ઘટાડો છે, પરંતુ અત્યારે પીએસયુઝ પણ ઘટી તો રહ્યા છે. કઈ રીતે ઓવરઓલ બેંક્સ માટે એક વ્યૂ આપશો? મારા હિસાબે આઈ થિંક નંબર્સ હેવ બીન વેરી રિઝનેબલ. ઇનફેક્ટ સરસ આવ્યા છે નંબર્સ ઘણા બધા બેંક્સના છે, અને ઘણા બધા પેરામીટર્સ ઉપર સરસ આવ્યા છે. આઈ થિંક જે એક કેલિબ્રેટેડ વેમાં એડવાન્સીસ ગ્રોથ થઈ છે. ઇફ યુ લિસન ટુ ધ કોમેન્ટરીઝ ઓફ આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક એઝ એન એક્ઝામ્પલ, આઈ થિંક એ દર્શાવી રહી છે કે જે ક્રેડિટ અંડરરાઇટિંગ છે, બેંક્સ આર ટેકિંગ ઇટ વેરી વેરી કોશિયસલી એઝ વી સ્પીક. પણ જેવી રીતે આઈ થિંક એક કન્ઝમ્પશનનું આઈ થિંક એક એક્સપેક્ટેશન આપણે રાખીને ચાલાય, બીકોઝ ઓફ ટેક્સ કટ્સ, એક્સપેક્ટેશન ચાલીને રાખાય ઇન ટર્મ્સ ઓફ how everything is expected to play out at this juncture. મારી હિસાબે આઈ થિંક જે આપણે એક્સપેક્ટ કરી શકશો ઇન ટર્મ્સ ઓફ રિઝનેબલ બેલેન્સ શીટ ગ્રોથ, ઘણા બધા લીડરશિપ સ્ટોક્સ પાસે સફિશિયન્ટ કેપિટલ એડિક્વસી છે ટુ ફ્યુઅલ ધીસ ગ્રોથ. CASA deterioration is largely behind us. Deposit mobilization should be okay as we speak. અને આટલા માટે જે નિમ્સ છે, with expectation of rate cut, should also show signs of improvement as we head into the second half. અને આટલા માટે આઈ થિંક જે એસેટ ક્વોલિટી પ્રેશર્સ છે, જે પ્રોવિઝનિંગ છે બેલેન્સ શીટ ઉપર જે કરી છે, જે સ્લિપેજીસ અને રિસ્ટ્રક્ચર્ડ બુક છે, એ વિધિન લિમિટ છે. ઇવન પબ્લિક સેક્ટર બેંક્સ હેવ ગિવન અ રીઝનેબલ શો. સો આઈ એમ નોટ એટ ઓલ બિટર. મારી હિસાબે આઈ થિંક બીએફએસઆઈ ના રિઝલ્ટ્સ બહુ સરસ આવ્યા છે, એન્ડ ઇનફેક્ટ રિઝલ્ટ્સ કેન બી ઇવન બેટર એઝ વી હેડ ટુ ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ. તો અમે આઈ થિંક સેક્ટર ઉપર બહુ ઓપ્ટિમિસ્ટિક રહીશું.
ઓવરઓલ ઓપ્ટિમિસ્ટિક એક વ્યૂ સેક્ટર સ્પેસિફિક જ્યારે આપણે બેંક્સની એક વાત કરી રહ્યા છીએ ત્યારે પીએસયુ બેંકમાં આજે થોડું ઓછો ઘટાડાનો એક અસર છે. ફ્લેટ ટુ નેગેટિવ છે. પ્રાઇવેટ બેંક્સ પ્રેશર બનાવી રહી છે. 0.5% ઇન્ડેક્સ નીચે છે. નિફ્ટી પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સ જેની અસર અત્યારે નિફ્ટીમાં પણ ખાસા ઘટાડા સાથે જોઈ રહ્યા છીએ. કુનાલ, સંવર્ધન મધરસન 1.25% ઉપર છે અને વોલ્યુમ બેઝડ બાઇંગ અત્યારે સ્ટોક બતાવી રહ્યું છે. આપ કઈ રીતે સલાહ આપશો? વેલ, સલાહ પોઝિટિવ સાઇડની જ છે. 152 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ગ્રેજ્યુઅલી સ્ટોક ઉપરના મથાળે જઈ રહ્યો છે. ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. નીચે 145 ને એસએલની સાથે અત્યારે 152 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને ઉપરના મથાળે 158 અને 158 જો બ્રેક કરે તો 166 સુધીના પણ લેવલ છે ટાર્ગેટ જોવા મળી રહ્યા છે. 166 સુધીના લેવલ્સ પણ આપણને સંવર્ધન મધરસનનું કાઉન્ટર ખાસ કરીને બતાવી શકે છે. અન્ય મજબૂતી જે સ્ટોકમાં ઇન્ડસઇન્ડ બેંક ખાસું એક અત્યારે ડેઝ લોથી રિકવરી બતાવી. કુશ વ્યૂ લઈએ અને અત્યારે ઇનફેક્ટ ડેઝ હાઈના લેવલ પર છે. 798નો જે ડેઝ લો હતો ત્યાંથી રિકવરથી અત્યારે 807ના ડેઝ હાઈ પર નિફ્ટીનો ટોપ ગેનર બન્યો છે ઇન્ડસઇન્ડ બેંક. કઈ રીતે સલાહ આપશો? ડેફિનેટલી ઇન્ડસઇન્ડ બેંક સારું એવું અત્યારે રિકવરી બતાવી રહ્યું છે. શોર્ટ કવરિંગ છે ત્યાં તમે જોવો તો હવે એક્સપાયરી છે એટલે મને લાગે છે શોર્ટ કવર થઈ રહ્યા છે. તો ડેફિનેટલી એક શોર્ટ ટર્મ માટે પોઝિટિવ માહોલ રહી શકે છે ઇન્ડસઇન્ડ બેંકમાં. પણ હું આજના દિવસે વેઇટ કરીશ કારણ કે ચાંદની ઓવરઓલ બેંક નિફ્ટી ઇઝ ઇન પ્રેશર. સો લેટ્સ વેઇટ કે બેંક નિફ્ટી રિકવર થાય છે કે નહીં, કારણ કે બેંક નિફ્ટી બ્રિજ યસ્ટરડેઝ લો એટલે થોડું હવે કોશિયસ વ્યૂ રાખવાનું રહેશે. ઓવરઓલ એક અત્યારે ઇન્ડસઇન્ડ બેંક માટે પણ ઇનફેક્ટ આમ તો ડેઝ લોથી ઘણું રિકવર થયું છે. હજુ એક લેવલ્સ માટે થોડી રાહ જોઈ શકો છો. આજે ક્લોઝિંગ કઈ રીતે આપશે? મયુરેશજી, રિલાયન્સ માર્કેટ ડ્રેગર છે અત્યારે, જે અમુક પ્રાઇવેટ દિગ્ગજ બેંક્સની સાથે સાથે રિલાયન્સ પણ ટ્રેક કરી રહ્યું છે માર્કેટને. અત્યારે લેવલ્સ ઓલમોસ્ટ ડેઝ લોના છે. 1% ઘટાડા સાથે આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ ફંડામેન્ટલ્સ જાણી લોંગ ટર્મ માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ રિઝનેબલી ઓકે. પાછું આઈ થિંક જે રિટેલ ઓરિએન્ટેડ બિઝનેસીસ છે, તમે જીઓ જોશો or રિલાયન્સ રિટેલ જોશો, આમાં આઈ થિંક એઝ ધી આર્ગ્યુમેન્ટ goes again, I think if consumption is expected to come back, our business segments which are now contributing almost 50% to the overall EBIT should grow at a reasonable pace. And if they grow at a reasonable pace, I think overall earnings ને support કરશે. Obviously, the upstream business છે, it depends upon how crude pricing are expected to behave. GRMs કેવી રીતે રહેશે. પણ I think જે રિલાયન્સ પાસે ફીડસ્ટોકના ઓપ્શનાલિટીઝ છે, expectation is that the GRM should be relatively better compared to the rest of the pack. And expectation is pachu. The crude is expected to stay in a range, which provides a lot of viability or visibility in terms of inventory as well as refining optionalities. At the same time, the petchem વાળો business છે, એમાં જે spread છે એ થોડા ઓછા થઈ ગયા છે. એટલા માટે I think that business can be a little bit of a drag as we speak. પણ જે નવા businesses માં entry કરી રહી છે રિલાયન્સ, એક્સપેક્ટેશન આપણે પાછું એ જ રાખી શકશું કે જે કેલિબ્રેટેડ વેમાં કેપેક્સ થઈ રહી છે, લેવરેજ ઇઝ નોટ ગોઈંગ ટુ ઇન્ક્રીઝ સિગ્નિફિકન્ટલી અને ROE should have a steady state improvement as these businesses achieve maturity along with the maturity of the retail business. મારા હિસાબે I think steady state numbers રહેવા જોઈએ. કઈ ગ્રેટ ફાયરવર્ક્સ એક્સપેક્ટ કરતો નથી રિલાયન્સના નંબર્સથી, at least for the next quarter, specifically if you ask me. પણ આઈ થિંક એક અપેક્ષા એ જ છે કે આઈ થિંક જે ઘણા બધા બિઝનેસ સેગમેન્ટ છે, they should show marginal signs of improvement, specifically the upstream and petchem business છે. Retail businesses might do well. And એટલા માટે I think જે offsetting effect છે of a drag of upstream and petchem business on retail businesses might actually play out on numbers. So I'm not too perturbed. મારા હિસાબે I think એક these building quarter as a Q1, Q2 for Reliance Industries. એક વ્યૂ ઓવરઓલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ માટે રિલાયન્સ પર આપણે ચર્ચા કરી છે. તો એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર આવશે. કેસી ઇન્ટરનેશનલ પર કુનાલ એક ચાર્ટ સેટઅપ સમજીએ. મયુરેશજી સાથે એક ફંડામેન્ટલ ચર્ચા આપણે કરી છે પરિણામ પર, પરંતુ અત્યારે જુઓ નંબર્સ બાદનું અત્યારે ટોપ વોલ્યુમ બેઝડ ગેઇનિંગ કાઉન્ટર છે. 6.5%થી વધારે મજબૂત આ છે સ્ટોક. કેસી ઇન્ટરનેશનલ ચાર્ટ્સ કેવા જોઈ રહ્યા છો તમે? 913 914 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે. 50 MA ની ઉપર ઓલરેડી કાઉન્ટર ટ્રેડ કરે છે. 857-58ના લેવલનું બ્રેકઆઉટ કાઉન્ટરે બતાવી દીધું છે. લાઇકલી ચાન્સીસ છે કે હજુ પણ સારા એવા લેવલ આપણને કાઉન્ટર બતાવી શકે છે. ઉપરના મથાળે 1000 અને 1000 જો બ્રેક કરે તો ઉપરમાં 1150 સુધીના લેવલે છે ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનું અત્યારે જોવા મળી રહ્યો છે. બટ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી, કેમ કે લોઅર લેવલ પર જે એસએલ આવી રહ્યો છે 800ના લેવલ પર આવી રહ્યો છે. એટલે રિસ્ક રિવોર્ડ ઇઝ નોટ ધેટ મચ ઓફ ફેવરેટ ફોર ક્રિએટિંગ એની ફ્રેશ પોઝિશન. બટ હા, તમારી પાસે જો પોઝિશન હોય તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. કરીને એક